સો હેલો મિત્રો, કેમ છો બધા? આઈ હોપ બધા મજામાં હશો। તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે શીખીશું હેલિકોપ્ટર પોલિંગ ફોટોવાળું સ્ટેટસ એડિટ કરતા શીખીશું, જે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો। તો તેના ઉપર વિડીયો બનાવતા શીખીશું। તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોમાં નવા તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। તો ચલો વિડીયો આપણે શરૂ કરીએ। સૌથી પહેલાં અહીંયાથી આવી જવાનું છે મિત્રો। અહીંયા આપણી એપ્લિકેશનનું નામ શું છે મિત્રો, અને તમે આ એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરી શકો છો મિત્રો, તે આપણે લાસ્ટમાં જણાવીશું બરાબર મિત્રો। તો અહીંયાથી સૌથી પહેલાં અહીંયાથી આપણે સર્ચમાં આવી જઈશું। સર્ચમાં આવી અને અહીંયાથી લખી લઈશું મિત્રો, સર્ચ કરી લઈશું હેલિકોપ્ટર। તો અહીંયાથી હેલિકોપ્ટર લખી લઈશું મિત્રો। અહીંથી આપણે પહેલાંથી જ હેલિકોપ્ટર સર્ચ કર્યું છે મિત્રો। તો અહીંથી હેલિકોપ્ટરમાં જઈશું અને અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયાથી જે હેલિકોપ્ટર પોલિંગ ફોટો છે મિત્રો તેના ઉપર આવવાનો છે મિત્રો। અહીંથી આપણે હેલિકોપ્ટર પોલિંગમાં જઈશું અને અહીંયાથી આપણે જે ફોટો છે મિત્રો ત્યાંથી રિપ્લેસમાં ફોટો કરવાનો છે। તમે જોઈશું તો આવી રીતે આપણે બેસ્ટ ફોટો લાગશે મિત્રો। તો આવી રીતે આપણે ફોટો રિપ્લેસ કરવાનો છે મિત્રો। ત્યાંથી રિપ્લેસ કરવા માટે અહીંયાથી આપણે આવી જઈશું રિપ્લેસ ઉપર અને અહીંયાથી કોઈ પણ એક આપણે ફોટો લઈ લઈશું મિત્રો। તો અહીંયાથી આપણે એક ફોટો લઈ લઈએ મિત્રો મેલેડીમાંનો। ત્યારબાદ અહીંયાથી તેને સારી રીતે ક્રોપ કરી લઈશું અને સારી રીતે અહીંયાથી મૂકી લઈશું। તો આવી રીતે અહીંયાથી મૂકી લઈશું। ત્યારબાદ અહીંયાથી રાઇટ ઉપર ક્લિક કરીશું। રાઇટ ઉપર ક્લિક કર્યા બાદ તમે જોઈ રીતે સારી રીતે અહીંયાનો ફોટો એડ થઈ ગયો છે મિત્રો। તમને કેવું લાગ્યું મિત્રો? તમને બરાબર છે જવા મિત્રો। અહીંથી આપણે સોંગ છે મિત્રો, તે સોંગ પણ અહીંયાથી એડ કરી શકીએ છીએ મિત્રો બરાબર। અહીંયાથી આપણે જે સોંગ એડ કરવું હોય મિત્રો, તો સોંગ પણ એડ કરી શકીએ મિત્રો બરાબર। તો અહીંયાથી આપણે જે ફાઇલમાં છે મિત્રો, તે ફાઇલમાંથી એડ નથી કરી શકતા, પણ જે આમાં છે મિત્રો તે આપણે એડ કરી શકું છું મિત્રો બરાબર। તમારે નેટ ઓન રાખવાનું છે મિત્રો। તો અહીંયાથી આપણે બેક આવી જઈશું। અને અહીંયાથી જે મેકના ઓપ્શન છે મિત્રો એના ઉપર જવાનું છે। મેકના ઓપ્શન ઉપર જઈશું અને અહીંયાથી આપણે જે વિડીયો છે મિત્રો તે લોડિંગ લેશે મિત્રો। ત્યારબાદ અહીંયાથી આપણે વિડીયોને સેવ કરી શકીએ મિત્રો। તો અહીંયાથી આપણે આવી જઈશું મિત્રો બરાબર। અને જે આપણે અહીંયા મિત્રો જે સેવ એન્ડ રેકોર્ડ છે મિત્રો તેના ઉપર આવી જઈશું, જેથી આપણો વિડીયો છે મિત્રો તે સેવ થઈ જશે મિત્રો બરાબર। આપણે લોગિન કર્યું નથી મિત્રો। તો અહીંયાથી તમારે શું કરવાનું છે મિત્રો, તો આપણે વિડીયો સેવ કરવા માટે અહીંયાથી વોટ્સઅપમાં જઈ અને વોટ્સઅપમાં તમે વિડીયોને શેર કરશો મિત્રો, તો વિડીયો તમારો ઓલરેડી સેવ થઈ જશે મિત્રો। તો તમે આવી રીતે પણ સેવ કરી શકો છો મિત્રો બરાબર। ત્યારબાદ અહીંયાથી તમે જે આપણો સોંગ છે મિત્રો, તે સોંગ અહીંયા આપણે જે પણ એડ કરો મિત્રો તે અહીંયાથી તમને જોવા નહીં મળે મિત્રો બરાબર। તમારે જે પણ સોંગ જોઈતું હોય મિત્રો તે અહીંયાથી જોવા નહીં મળે। તો અહીંયાથી તમારે શું કરવાનું છે મિત્રો, તો અહીંયાથી તમારે alight મોશન એપ ઓપન કરી લેવાનું છે અને તેમાં તમારે વિડીયોને એડ કરી અને વિડીયો ઉપર જે પણ તમારે સોંગ રાખવું હોય મિત્રો તે તમે રાખી શકો છો મિત્રો બરાબર। તો આપણે એક વિડીયો ઉપર આપણે જે આ વિડીયો છે મિત્રો તેના ઉપર આપણે એક સોંગ રાખી મિત્રો। તમે અહીંથી આપણે બેક આવી જઈશું બરાબર। alight મોશન એપ ઓપન કર્યા બાદ અહીંયાથી આપણે પ્લસના એક ઉપર ટચ કરી અને અહીંયાથી જે આપણો જે પ્રોજેક્ટ છે મિત્રો તે 1.1નો લેવાનો છે મિત્રો બરાબર। અહીંયાથી 1.1નો તમારા મિત્રો લઈ લેવાનું છે। તો અહીંયાથી ક્રિએટ પ્રોજેક્ટમાં ક્લિક કરવાનું છે। ક્રિએટ પ્રોજેક્ટમાં ક્લિક કરી અને તમારે જે પણ વિડીયો આપણે સેવ કર્યો મિત્રો તે અહીંયાથી વિડીયો એડ કરી લેવાનું છે મિત્રો બરાબર। જે આપણા સ્ક્રીન છે મિત્રો તે બરાબર ફિટ થઈ ગઈ છે મિત્રો બરાબર। ત્યારબાદ અહીંયાથી પ્લસના આઇકોન પર ટચ કરી સોંગમાં જઈશું। સોંગમાં જઈ અને જે પણ આપણો સોંગ એડ કરવાનો મિત્રો તે એડ કરી લઈએ મિત્રો બરાબર। ત્યારબાદ અહીંયાથી જેટલું પણ સોંગ હોય એટલું તેટલું અહીંયાથી વિડીયોને કટ કરી લેવાનું છે મિત્રો બરાબર। તો અહીંયાથી તમારે જે પણ વિડીયો કટ કરવાનો મિત્રો તેટલો તમારે કરી લેવાનો છે બરાબર। ત્યારબાદ અહીંથી તે વિડીયોને સેવ અને હા મિત્રો અહીંયાથી આપણે જે સોંગ છે મિત્રો, જે ઓલરેડી વિડીયોમાં સોંગ છે મિત્રો તે મ્યુટ કરવા માટે અહીંથી સોંગ ઉપર ક્લિક કરીશું અને અહીંથી 0 કરી લઈશું બરાબર। ત્યારબાદ અહીંથી બેક આવી જઈશું। બેક આવી ગયા બાદ અહીંથી આપણે વિડીયોને સેવ કરી લઈશું મિત્રો બરાબર। તો અહીંયાથી આપણે વિડીયોને સેવ કરી લઈએ। અને હા મિત્રો, જે આપણી એપ્લિકેશનનું નામ છે મિત્રો તે નોઇઝ છે મિત્રો। તો તમે પ્લે સ્ટોરમાંથી પણ ડાઉનલોડ કરી શકો છો મિત્રો, અને તમે બ્રાઉઝરમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો મિત્રો, જે એપીકે મોડમાં આવે છે મિત્રો બરાબર। તો તમે એપીકે મોડ ડાઉનલોડ કરી લેજો મિત્રો બરાબર। તે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરશો મિત્રો તો તમને ડાઉનલોડ કરવામાં પ્રોબ્લેમ થશે બરાબર મિત્રો। તો તમે એપીકે મોડ ડાઉનલોડ કરી શકો છો મિત્રો। જો તમારે ડાઉનલોડ કરવી મિત્રો તો આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તે પણ લિંક મૂકેલી છે મિત્રો, તો તે ત્યાં તમે જઈ અને ડાઉનલોડ કરી શકો છો મિત્રો બરાબર। તો અહીંયાથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને તમે અહીંયાથી નામવાળું પણ બનાવી શકો છો મિત્રો બરાબર। વિડીયો કેવો લાગ્યો મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો, અને વિડીયો પસંદ આવ્યો મિત્રો તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો।